ફરકી એ બ્રાન્ડ નથી, હેરિટેજ છે. તો આજે એ પર્ટિક્યુલર પ્રોડક્ટ માટે આપણે કોઈ ડિઝાઇન કરતા હોઈએ, જનરલી અમે ઓનર જોડે જ આ ઇન્ટરેક્શન પરથી બી એવું લાગ્યું હતું કે એમના માટે પ્રોડક્ટ ઇઝ ધ હીરો, નોટ ધ ઇન્ટિરિયર. કેમ છો ફ્રેન્ડ્સ? હું કલ્પન ઇન્ફ્રાકોર્નરના આ વિડીયોમાં તમારું સ્વાગત કરું છું. તો ચાલો ફરકીના યંગ એન્ડ એનર્જેટિક ઇન્ટિરિયર ડિઝાઇનર રવિ દવે સાથે વાતોને કન્ટિન્યુ કરીએ. વાત આગળ વધારીએ એ પહેલાં જો તમારે ફરકીનો ફર્સ્ટ એપિસોડ જોવાનો બાકી હોય તો ઉપર આવેલી લિંક પર ક્લિક કરજો. આ વિડીયો બનાવવા પાછળનો મારો આશય છે રિયલ એસ્ટેટની અલગ અલગ વાતો તમારી સાથે શેર કરવાનો. જો તમે હજી સુધી ઇન્ફ્રાકોર્નરની ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ અવર ચેનલ એન્ડ ક્લિક ધ બેલ આઇકન. So guys, let's welcome the creative mind, Ravi Dave. થેન્ક યુ. Ravi, as a young interior designer, ફરકી જેવી બ્રાન્ડ સાથે કામ કરતાં કઈ ચેલેન્જીસ ફેસ કરવી પડી હશે? ફરકી એવું કહેવાય છે કે ફરકી એ બ્રાન્ડ નથી, હેરિટેજ છે. અને આજે હેરિટેજ ઇન ટર્મ્સ ઓફ નોટ ધ ડિઝાઇન એન્ડ ઇન્ટિરિયર બટ ઇન ટર્મ્સ ઓફ ધ પ્રોડક્ટ. કારણ કે આજે વર્ષોથી 1960 ઓનવર્ડ્સ એમનું જે બી પ્રોડક્ટ ટેસ્ટ છે અને પ્રોડક્ટની જે વેરાયટી છે એ ઇન્ટેક્ટ છે અને હેરિટેજ વેલ્યુઝ ઊભી કરે છે. અને આપણે અમદાવાદ હેરિટેજ સિટીમાં વન ઓફ ધી વર્લ્ડ હેરિટેજ સિટી છે, એમાં આ બ્રાન્ડ સસ્ટેન કરે છે બહુ સારી રીતે અને લોકો રિકોલ ફરીવાર જાય ને લોકો એમના યંગ જનરેશનને લઈને જાય છે. તો એ બહુ જ સરસ એનું એક પોતાનું એક હિસ્ટોરિકલ બેકગ્રાઉન્ડ છે. તો આજે એ પર્ટિક્યુલર પ્રોડક્ટ માટે આપણે કોઈ ડિઝાઇન કરતા હોઈએ તો જનરલી અમે ઓનર જોડે જ આ ઇન્ટરેક્શન પરથી બી એવું લાગ્યું હતું કે એમના માટે પ્રોડક્ટ ઇઝ ધ હીરો, નોટ ધ ઇન્ટિરિયર. તો એમને ઇન્ટિરિયરમાં અમે એવું કંઈક આપીએ જે એની પ્રોડક્ટને ઓવરશેડો કરી દે અથવા ડીવેલ્યુ કરી દે તો એ જસ્ટિસ ના આપી શકે. તો ચેલેન્જ એ જ હતી કે એમની પ્રોડક્ટને હીરો કેવી રીતે બતાવી શકીએ અને એવું એન્વાયરમેન્ટ આપી શકીએ જે એ હીરો પ્રોડક્ટ લોકો વારંવાર ખાવા આવે અને ત્યાં બેસીને એ પ્રોડક્ટ એન્જોય કરી શકે. તો અમારું જે ઇન્ટિરિયરનું જે મેઇન કન્સેપ્ટ અમે જે ડેવલપ કર્યો, જે રેલવે સ્ટેશનથી ડિરાઈવ થઈને હતો, તેના ઓવરઓલ જે કલર કોમ્બિનેશન અને સ્ટાઇલથી અમે એને એકદમ સટલ રાખ્યો હતો. રીઝન એ જ હતું કે મલ્ટી કલર પ્રોડક્ટ છે. આજે ફ્રૂટ અને એના રિલેટેડ બધા ઇન્ગ્રેડિયન્ટ્સથી બનેલી પ્રોડક્ટ્સ હોય તો એના કલર્સ અને એનું બ્રાન્ડિંગ બહુ અટ્રેક્ટિવ હોય છે. તો અમે એવો એક બેઝ પ્રોવાઈડ કર્યો જે અમારી ઇન્ટિરિયરની લેંગ્વેજ એ પ્રોડક્ટની વેલ્યુ વધારે રાધર દેન ઇન્ટિરિયર ઓવર પાવર કરે. બહુ બધા મટીરિયલ ઇન્ટ્રોડ્યુસ કરીએ અને એને ડિસ્ટર્બ કરી દે એવું ના થાય. તો જે ચેલેન્જ એ જ હતું કે એને પ્રોડક્ટને હીરો કેવી રીતે કરવી અને એને મેન્ટેન કરી કરવી. પ્રોડક્ટ હીરો છે એ વાતને એસ્ટાબ્લિશ કરીને તમે એક આખી કોન્સેપ્ચ્યુઅલ ડિઝાઇન ક્રિએટ કરી છે. પણ એ આખી ડિઝાઇનનો મેઇન હાર્ટ ક્યાં તો એનો મેઇન કોન્સેપ્ટ શું હતો? મેઇન કન્સેપ્ટ કહું તો એક મોટું ડિસિઝન કહેવાય કે આજે કોઈ અમે લો ગાર્ડનનું એક આઉટલેટ છે એનું જ એક્ઝામ્પલ આપીશ કે એમાં અમે જે એરિયા છે જે ઓનરે ઓલમોસ્ટ ઘણા ટાઈમથી પરચેસ કરેલો અને આફ્ટર હેન્ડિંગ ઓવર ફ્રોમ ધ બિલ્ડર એમણે 6 મહિના સુધી તો ડિઝાઇનરની સર્ચમાં જ એ હતા કે કયા ડિઝાઇનર એ ડિઝાઇન કરશે, બિકોઝ દે વોન્ટ ટુ રીવેમ્પ ધ બ્રાન્ડ ઇટ સેલ્ફ. તો અમારા માટે અમે જ્યારે જગ્યા જોઈ ત્યારે એ લિનિયર શોપ હતી. હવે એનું પ્રપોર્શન જોઈએ તો આપણે X વર્સિસ 7Xનું પ્રપોર્શન હતું. તો એમાંથી X વર્સિસ 7Xના પ્રપોર્શનમાં આગળ આપણે ફરકીની કે કોઈ બી આઉટલેટની આ જે પર્ટિક્યુલર ડિઝાઇન છે અમારી જે મોડ્યુલ એ નીડને અમે ઇમ્પ્લિમેન્ટ કરીએ તો અમારી જોડે આગળ 1.5X or 2X જેટલું પ્રપોર્શન અમારે ડેલિબરેટલી એમને એવું કન્વિન્સ કરવા પડ્યા કે આજે તમારે ઓલમોસ્ટ 120 સ્ક્વેર ફીટ જેવો એરિયા ઓપન રાખવાનો છે, જ્યાં આપણે કોઈ સિટિંગ એલિમેન્ટ કે પર્ટિક્યુલરલી કોઈ એવી વસ્તુ શોપ ફ્રન્ટનો ગ્લાસ ત્યાં નહીં મૂકીએ. એ પર્ટિક્યુલર એરિયા પબ્લિક માટે ઓપન હોય એવી ફીલ આપીને કરીશું. ફ્રન્ટ તમે બહારની જગ્યાએ અંદર લઈ ગયા? તો ગ્લાસ ફસાડ જે બિલ્ડર જનરલી ફ્રન્ટ પર આપતા હોય છે દેટ વી હેવ ટેકન ઇનસાઇડ ધ શોપ. ઓલમોસ્ટ 10 to 12 ફીટ અંદર લઈ ગયા છે. અને એટલે આટલા બધા સ્ક્વેર પ્રાઇમ લોકેશન પર આટલા સ્ક્વેર ફીટ તમે દુકાન નાની કરી. એટલે અમે આ સજેશન ઓનરને આપ્યું અને એમને આઈડિયાને અપ્રિશિએટ કર્યો. નોટ ઓનલી અપ્રિશિએટ કર્યો, એમને ઇમ્પ્લિમેન્ટ બી કરાવડાવ્યો. વોટ ઇઝ ધ રીઝન? એ સ્ક્વેર ફીટનો શું યુટિલાઇઝેશન? એ સ્ક્વેર ફીટના યુટિલાઇઝેશન મલ્ટિપલ હતા કે આજે એક મેસ્કોટ જે તમે આપણે વાત થઈએ તો એ અમે એને માટે એક ડેડિકેટેડ જગ્યા વિચારતા હતા તો શું થઈ શકે, તો અમે એના માટે એક વોલ ત્યાં અસાઇન કરી શક્યા. બીજું એ થયું કે આજે ઘણા કસ્ટમર્સ એવા હોય છે કે જે આઉટર બેરિયરથી એક પર્ટિક્યુલર ઝોનમાં અંદર શોપમાં બેસીને ખાવા માટે અગ્રી નથી કરતા અથવા એમને એવું લાગે છે કે ના આઈ વોન્ટ ટુ સ્પીલ આઉટ વિથ ધીસ પ્રોડક્ટ.
આઈ વોન્ટ ટુ હેવ ફોન કોલ, મારે કોઈની જોડે વિડીયો કોલિંગ કરવું છે, અને મે બી દે હેવ સમ અધર ગ્રુપ ઓફ પીપલ હુ વોન્ટ ટુ ટોક લાઉડલી. તો દેટ એરિયા ઇઝ ઇન અ વે બફર ઝોન. તો લોકો ત્યાં સ્પિલ આઉટ થઈ શકે છે, ત્યાં ભેગા થઈ શકે છે, અંદર જતા પહેલાં એ વિચારી શકે છે કે વોટ દે વોન્ટ એકચ્યુઅલી. દે વોન્ટ ટુ ઇન અ વે એન્જોય વિથ ધ ફેમિલી. ત્યાં ફોટોગ્રાફી માટે ફોટો બૂથ, ફોટો કોર્નર, જેવો સેલ્ફી કોર્નર પણ કન્સેપ્ટ પણ અમે બનાવ્યો છે. અને ત્યાં એન્જોય ધ મુમેન્ટ ઇઝ ધ બેકગ્રાઉન્ડ ઓફ દેટ. એન્જોય ધ મુમેન્ટ ઇઝ ઓલ્સો અગેન ધ ટેગલાઇન વિચ ફર્કી સ્ટેન્ડ્સ ફોર. તો એ ટેગલાઇન પણ અમે ત્યાં ઇન્ટરેસ્ટિંગલી પ્લેસ કરી છે વિથ ધ બ્રાન્ડ કલર. અને એની આગળ એક સરસ બેસવાની ડાયમંડ શેપની બેન્ચ છે, એની પર લોકો બેસીને ફોટોગ્રાફી પણ પોતાની કરાવી શકે છે. અને આજે કોઈ ડેઝર્ટ ઇન્ડસ્ટ્રીમાં કોઈ વસ્તુ ખાવા આવતું હોય તો ઓલવેઝ એ ચેરિશ મુમેન્ટ જ એની લાઈફની હોય છે, જે એન્જોય કરવા આવ્યું હોય છે. તો એ એન્જોય ધ મુમેન્ટ ઇઝ લાઈક, અને ફર્કીનું ટેગલાઇન પણ છે, હર પળ બને ઉત્સવ. તો એ બધા વસ્તુને ફેસ્ટિવ મુમેન્ટ માટે એક ઇન અ વે એટ્રીયમ ઓર એક ફોયર સ્પેસ કહેવાય, જે અમે ડિઝાઇનમાં બહુ સારી રીતે મૂકી શક્યા. અને હું ઓનરના આ ડિસિઝનને એમને પરમિશન મળી એમના સાઈડથી, એના માટે હું એમને થેન્ક યુ કહીશ કે આટલું બ્રેવ અને આટલું સ્ટ્રોંગ ડિસિઝન અમને આટલા સ્ક્વેર ફીટ કોઈ છોડે નહીં. કારણ કે આજે સારું, સસ્તું અને ટકાઉ આઈડિયોલોજીમાં આ બહુ મોટું મોંઘું ડિસિઝન હતું. ટ્રુ. તો આ આખી જે જર્ની તમે પસાર કરી ફ્રોમ થોટ ટુ એક્ઝિક્યુશન, એની અંદરનો કોઈ મેમોરેબલ, કોઈ હેપનિંગ ઇન્સિડન્ટ થયો છે ને? 2 થયા છે. એક હું એવું કહીશ કે જ્યારે અમે ઇનિશિયલી ડિઝાઇન કરતા હતા ત્યારે જે ઇનિશિયલ કોર્ટયાર્ડ કે ઓપન એરિયા અમે છોડતા હતા, એ એરિયામાં બેન્ચ જે બનાવીએ, દેટ બેન્ચ હેઝ ટુ બી ઇન અ વે સ્ટડી મટીરિયલમાં બનવી જોઈએ. અને એના માટે અમે પર્સનલી, મારો થોટ એવો હતો કે સૌથી સ્ટડી શું, જે મજબૂત હોય, જેને ઇઝીલી ધોઈ શકાય. તો એક મુહાવરો છે, પથ્થર ઉપર પાણી, પણ એ ખરાબ ટર્મમાં છે, પણ આપણે એને ડિઝાઇન પોઈન્ટ ઓફ વ્યૂથી જોઈએ તો પથ્થર પાણીથી પથ્થરને આરામથી ધોઈ શકાય છે, ચોખ્ખો થઈ જાય છે, એને વારે ઘડીએ મેન્ટેન નથી કરવો પડતો. તો આઈ હેવ થોટ ઓફ કે લેટ્સ ક્રિએટ અ બેન્ચ વિચ ઇઝ ઇન અ વે મોડર્ન લુકિંગ બેન્ચ બટ મેડ આઉટ ઓફ માર્બલ ઓર સ્ટોન. તો એના માટે મેં એક પર્ટિક્યુલર માર્બલ ઓર મંદિર ઇન્ડસ્ટ્રીમાં જે કામ કરતા એક સોમપુરા માણસને હાયર કર્યો હતો, અને અમે એની જોડે બ્રેઇનસ્ટોર્મિંગ કરતા હતા. હું સેમ્પલ લઈને ગયો, સેમ્પલ ઇટસેલ્ફ અમે 2 જણા ઉચકીને ગયા હતા, અને અમે બતાવ્યું. અને ડિસ્કશનમાં ઓનર સાઈડથી એવું ફની વાત આવી ગઈ, અને એ વાત સાચી બી છે, કે એમણે એવું કીધું કે હા, હું કોઈ મંદિર કે ટેમ્પલ નથી બનાવી રહ્યો, કે આમ પેલું પર્ટિક્યુલર જગ્યા કે જે આટલી બધી હેવી હોય, બિકોઝ આને એક્ઝિક્યુટ કરવા માટે ક્રેન બોલાવવી પડે, બધા ચેલેન્જીસ બી હતા. તો ક્યાંક ને ક્યાંક આવા થોટ્સ અમે જે વિચારતા હોય તો એ બહુ મોટું ચેલેન્જ. અને એને પછી અમારે મોડર્નિઝમ વેમાં સેમ બેન્ચને અમે બીજા લાઇટ વેટ મટીરિયલથી, જે ટેકનોલોજીકલ ઇન્ટરવેન્શન સાથે અમે સારી રીતે બનાવી શક્યા. તો પછી ફાઇનલ કયું મટીરિયલ? ફાઇનલ મટીરિયલ અમે FEFS કરીને એક મટીરિયલ છે, જે ફ્લેક્સોન કરીને એક બ્રાન્ડ છે જે કામ કરે છે એની પર, અને એમનું નેનો ટોપિંગ અને લાઇટ વેટ મટીરિયલ પર જેમની R&D કરેલી છે એમણે બહુ સારી રીતે, તો મેં એ મટીરિયલ પર એ બેન્ચ બનાવી છે. એન્ડ દેટ ધ કાઇન્ડ ઓફ ફોર્મ વિચ વી વોન્ટ, એ હાર્ડલી 10 to 12 kg ઓફ બેન્ચના વજનમાં એ 5 ફીટની બેન્ચ અમને મળી ગઈ, જે અમને, જો અમે સ્ટોનમાં ગયા હોત તો કદાચ 300 થી 400 કિલોનું વજન મિનિમમ હોત એનું. રવિભાઈ, મને ખરેખર બહુ મજા આવી, અને જે તમે છેલ્લો જવાબમાં જે તમે સહજતાથી સ્વીકાર્યું કે ભાઈ મેં આઈડિયા આપ્યો હતો, દેન દેટ ગોટ રિજેક્ટેડ, અને વી નીડ ટુ રીથિંક, અને પછી અમે વી કમ અપ વિથ ધ ન્યૂ આઈડિયા, જે આટલી સહજતાથી તમારું તમે આખી વાતને સ્વીકારી, એ સાંભળીને પણ મને ઘણો જ આનંદ થયો. એટલે આ જે ડિઝાઇન છે તો એ બધાને ગમે, બધાને પહેલેથી ખબર હોય, એ ટ્રાયલ એન્ડ એરર વાળી, ડુઈંગ એન્ડ લર્નિંગ વાળી પ્રોસેસ છે. તો જેટલું તમે કરશો એટલું ક્યાંક ને ક્યાંક તમે ક્યાંક મિસ્ટેક્સ કરશો, અને એ તમને નવું વસ્તુ શીખવાડશે. પણ એ છે કે ચેલેન્જ એક્સેપ્ટ કરવું પડે, અને એ જે પ્રોબ્લેમ છે એને અકાઉન્ટેબિલિટી લેવી પડે, કે તમે વિચાર્યું છે તો એ સોલ્વ થશે એમ. હા. ફર્કીના કસ્ટમર્સનો ઓવરઓલ એક્સપિરિયન્સ ઇમ્પ્રૂવ થાય એના માટે કયા કયા એલિમેન્ટ્સ પર ધ્યાન આપ્યું છે? આપણે શરૂઆત કરીએ તો સ્પેસ પ્લાનિંગમાં. તો શોપની અંદર આપણે આવીએ પહેલાં જ એક આપણી વાત થઈ પ્રમાણે એક કોર્ટયાર્ડ એરિયા ઓર એક ઓપન એરિયા છોડ્યો છે. ત્યાં મલ્ટિપલ યુઝર્સ ઊભા રહીને અને બેસીને સાયમલ્ટેનિયસલી ખાઈ શકે છે એવા સિટિંગ એલિમેન્ટ્સ અમે ડિઝાઇન કર્યા હતા. એની સાથે સાથે તમે અંદર જશો તો હાઈ ટેબલ્સ અમે પ્લાન કર્યા છે, જેમાં ગ્રુપ ઓફ પીપલ કેન ટોક વિથ ફૂડ અલોંગ વિથ ધેર ઓન સ્ટોરી ઓર ટોક. They can also generate some sort of interesting discussion on that table. એની સાથે અંદર આપણે જઈએ તો વોલ ફેસિંગ અને ફ્રન્ટ ફેસિંગ એવી રીતે સિટિંગ એલિમેન્ટ્સ પણ ડિઝાઇન કર્યા છે. ઇન હવે સિટિંગ એલિમેન્ટ્સ અમે એવા ડિઝાઇન કર્યા છે ફિક્સ છે, એ મૂવેબલ નથી.
બિકોઝ ઓટલાની કે જે ચોકની કે જે આપણે જે વાત થઈ એ પ્રમાણે એક વેર એન્ડ ટેર પોઈન્ટ ઓફ વ્યૂથી અમે એક સ્ટર્ડીનેસ માટે અમે એને કન્સ્ટ્રક્ટ અને ટાઈમે જ પહેલેથી જ પ્લાન કર્યું હતું કે એને સ્ટર્ડી બતાવવું છે અને એ કોઈ જગ્યાએ મૂવ નહીં થઈ શકે. તો લૂઝ ફર્નિચર્સ માં હાર્ડલી 3 કે 4 ચેર્સ છે જે અમે પ્લાન મૂકી છે, કારણ કે કોઈ ગ્રુપ ઓફ પીપલ મોટું છે જેને જોડે બેસીને ખાવું છે કે પ્રોડક્ટને એન્જોય કરવી છે, તો એના માટે એક એડિશનલ લૂઝ ફર્નિચર એક ઓફર થાય. અધરવાઇઝ મેજોરિટી બધું જ ફર્નિચર ફિક્સ છે અને યુઝર્સ એમની નીડ પ્રમાણે એઝ પર ધ નીડ ઓફ ધ યુઝર અને ગ્રુપ એ પ્રમાણે એમની જગ્યાને મોલ્ડ કરીને બેસે અને એડજસ્ટ કરી શકે છે. કોઈને બહાર ખાવું તો બહાર, અંદર ખાવું તો અંદર, ઊભા કરવું તો હાઈટ ટેબલ્સ અવેલેબલ છે, ગ્રુપમાં બેસવું તો ચેર્સ અવેલેબલ છે. સો એઝ પર ધેર કન્વિનિયન્સ અને એઝ પર ધેર નીડ એન્ડ રિક્વાયરમેન્ટ દે કેન ચૂઝ. ફર્કી ફૂડ એન્ડ બેવરેજીસ ઇન્ડસ્ટ્રીનો એક પાર્ટ છે અને એ ઇન્ડસ્ટ્રીની ઇટસેલ્ફ ઘણી બધી ચેલેન્જીસ છે. એ ચેલેન્જીસને કઈ રીતે ઓવરકમ કરી? ચેલેન્જીસમાં એક ઇમ્પોર્ટન્ટ વાત એ છે કે જ્યારે કોઈ પણ આપણે ફૂડ આઇટમ ખાવા જઈએ તો આપણા એક મગજમાં એક અલગથી એક સ્મેલ અથવા તો ટેસ્ટ એ ઓલરેડી એક જનરેટ થયો હોય છે. તો સેમ વિથ ધીસ પર્ટિક્યુલર બ્રાન્ડ કે ફર્કીની પ્રોડક્ટ છે વર્ષોથી કન્સિસ્ટન્ટ છે અને એનો ટેસ્ટ પણ કન્સિસ્ટન્ટ છે. તો આજે ઘરેથી હું ફર્કીમાં આવું છું તો મારા મગજમાં એક પ્રી કન્ઝ્યુવ થોટ છે કે હું આ ટાઈપની કોઈ પ્રોડક્ટ આજે ટ્રાય કરવાનો છું. અલોંગ વિથ દેટ હું કોઈક નવું વસ્તુ બી ટ્રાય કરી છે. ટુડે સ્પેશિયલના એમના બોર્ડ્સ પર બી દેખાય છે. તો એને રેક્ટિફાય કરવા માટે વી હેવ ક્રિએટેડ અ ફ્રેશ એર સિસ્ટમ ઇનસાઇડ ધ એન્ટાયર શોપ, વિચ ઇઝ લાઇક અ એક્ઝોસ્ટ કમ ફ્રેશ એર સિસ્ટમ. આજે કોઈ પણ આઉટલેટમાં એવરી 1 hour ઓર એવરી 30 મિનિટ્સ જ્યારે ક્રાઉડ વધારે હોય ત્યારે 30 મિનિટ્સ અને જ્યારે રેગ્યુલર ના હોય ત્યારે એવરી 1 hour એ સિસ્ટમ ચાલુ થાય છે અને 5 થી 10 મિનિટની અંદર એ જે અરોમા કે ફ્રેશ જે અંદરની જે ફ્રેગ્રન્સ છે એને દૂર કરે છે, જે જૂની છે એને, અને ફ્રેશનેસ આપી દે છે. એટલે આજે કોઈ બી એસ્પિરેશનલ પર્સન આવ્યો છે જેને કંઈક પહેલેથી વિચાર્યું છે કે આવું કંઈક ખાવું છે તો એ અંદર જતી વખતે એને બીજા કોઈ સ્મેલ કે ફ્રેગ્રન્સ એને એ ટેસ્ટને એનહાન્સ કરવાના જગ્યાએ બગાડી દે છે. તો એ પ્રોબ્લેમ ના આવે એના માટે આ સિસ્ટમ બહુ સારી રીતે વર્ક કરે છે. ઓ ધેટ્સ લવલી. રવિ, ખરેખર કહું છું બહુ જ મજા આવી આખી આ જર્નીની સ્ટોરી સાંભળીને, અને એમાં પણ રેલવે સ્ટેશનમાંથી જે ઇન્સ્પિરેશન લીધું છે દેટ ઇઝ માઇન્ડ બ્લોઈંગ. અને આઈ એમ શ્યોર મને જેટલી મજા આવી છે ને એટલી જ મજા વ્યુઅર્સને પણ આવી હશે. ઇન્ફ્રા કોર્નરની આ જે સવાલ જવાબની જે આખી રસપ્રદ વાત હતી એમાં મને પણ મારી જે જર્ની જે મેં છેલ્લા વર્ષ પહેલાં કે 1.5 વર્ષ પહેલાં વિચારી હતી એને રિકોલ કરીને મને પણ બહુ મજા આવી. થેન્ક યુ. થેન્ક યુ સો મચ. તો ચાલો ફરી મળીશું એક નવા એપિસોડમાં એક નવી વાત સાથે. જો તમને આ એપિસોડ રિલેટેડ કોઈ પણ સવાલ હોય તો અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આ એપિસોડ ગમ્યો હોય તો પ્લીઝ લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ અવર ચેનલ. Until the next episode, stay happy, stay healthy. આવજો.